સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું દૂધ પેંડો। દૂધ પેંડો બનાવવા માટે મેં અહીંયા ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ લીધું છે। તમે કોઈ પણ લઈ શકો છો, ગાયનું દૂધ, ભેંસનું દૂધ। અહીંયા મેં ભેંસનું દૂધ લીધું છે। તેને આપણે ગરમ થવા રાખી દેશું। હાઈ ફ્લેમ ઉપર અત્યારે આપણે ગરમ થવા દેશું। રક્ષાબંધન આવે છે ફ્રેન્ડ્સ। રક્ષાબંધન આવે એટલે કોઈ પણ બેન એવું વિચારતી હોય કે આ વખતે હું શું બનાવી સ્વીટમાં, તો એના માટે ઝટપટ બની જાય તેવા આપણે દૂધ પેંડા બનાવી રહ્યા છીએ। તો ચાલો ઝટપટ આપણે બનાવી લઈએ દૂધ પેંડા। સતત ચલાવતા રહેશું અને દૂધને ગરમ થવા દેશું। અત્યારે ફ્લેમને આપણે હાઈ જ રાખીશું। દૂધ ગરમ થઈ જાય એટલે ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ કરી દેશું અને સતત ચલાવશું। તમે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ શકો છો। અહીંયા મેં નોનસ્ટિક લીધી છે જેથી કરીને ચોંટવાની બીક ના લાગે। જ્યાં સુધી આપણા દૂધમાંથી માવો ના બની જાય ત્યાં સુધી આપણે સતત ચલાવવાનું છે અને ફ્લેમને સ્લો ટુ મીડિયમ અથવા તો હાઈ જેમ અનુકૂળ આવે તે રીતના કરતું રહેવાનું છે। આમાં તમે મિલ્ક પાવડર પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે સ્પેશિયલ દૂધ પેંડા જ બનાવવાના છીએ અને એકદમ સરસ દૂધની જ સ્મેલ આવશે। દૂધની જ ફ્લેવરથી આપણે બનાવવાના છીએ। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધ એકદમ સરસ ઘાટું થવા માંડ્યું છે। એકદમ સરસ આપણે લચ્છા રબડી બનાવતા હોય તેવું જ આપણું દૂધ થવા માંડ્યું છે। સાઈડમાંથી ઉખેડવાનું, ખાસ ફૂલવાનું નથી, કારણ કે સાઈડમાંથી ઉખેડશું તો જ આપણું ક્રીમ એમને સાથે ને સાથે આવશે। દૂધ ગરમ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, કાં તો પેનને આપણે ઘી લગાડવાનું અથવા તો પાણીથી ધોઈ નાખવાનું છે, જેથી કરીને દૂધ ચોટે નહીં। અહીંયા તો મારું નોનસ્ટિકનું પેન છે, નહીં તો એમને આપણે જાડી કઢાઈ લેતા હોય તો તેમાં તો ખાસ કરવું પડે। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ઘાટું બાસુંદીમાં હોય તેવું જ આપણું દૂધ તૈયાર થઈ ગયું છે। આમાં તમે ખાંડ લઈ લો એટલે આપણી થઈ જાય બાસુંદી તૈયાર। હવે આપણું થશે લચ્છા રબડી જેવું તૈયાર ને પછી તેમાંથી થશે માવો। તો સતત ચલાવવું। અત્યારે આપણે ચલાવતા લગભગ 25 મિનિટ જેવું થયું છે। પૂરું થતાં મને લાગે છે 45 મિનિટ જેવું થશે, તે હું તમને છેલ્લે જણાવી દઈશ। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી થઈ ગઈ લચ્છા રબડી તૈયાર। આમાં તમે ખાંડ એડ કરી દો એટલે આપણી લચ્છા રબડી તૈયાર। હવે આપણો માવો બનશે। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો માવો એકદમ સરસ તૈયાર થવા આવ્યો છે અને આ સ્ટેજ ઉપર આપણે ફ્લેમને એકદમ સ્લો રાખીશું અને ચલાવશું। લઈ લેશું આપણે હાફ ટી સ્પૂન ઇલાયચી પાવડર। જો તમને ઇલાયચી ફ્લેવર ગમતી હોય તો લેવાનો। અહીંયા મેં લીધી છે 1/4 કપ ખાંડ લીધી છે। તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો, વધારે ઓછી। અહીંયા આટલી ખાંડથી આપણા પેંડા એકદમ સરસ મધુરા એવા તૈયાર થશે। થોડી ખાંડ એડ કરતા જશું અને ચલાવતા જશું, જેથી કરીને તેનું પાણી પણ વચ્ચે બળતું રહે।
આપણે બધી જ ખાંડ લઈ લેશું અને ચલાવશું. ખાંડનું પાણી જ્યાં સુધી બળી ના જાય અને પાછો એકદમ સરસ માવો તૈયાર ના થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ખાંડનું પાણી બધું જ બળી ગયું છે અને એકદમ સરસ માવો તૈયાર થઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. આપણે 5 જ મિનિટમાં ફ્લેમને બંધ કરી દેશું અને ઠંડુ થવા રાખી દેશું, જેથી કરીને પેંડો એકદમ સરસ સેટ થઈ જાય. ફ્લેમને બંધ કરી દઈએ અને ઠંડુ થવા માટે રાખી દઈએ. અહીંયા આપણે એક થાળીમાં જ ઠંડુ થવા રાખી દીધું હતું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઠંડુ પણ થઈ ગયું છે અને એકદમ સરસ જામી પણ ગયું છે. જેવડી સાઈઝના તમને ગમે તેવડા આપણે પેંડા વાળી લેવાના છે. અહીંયા 2 હાથ મેં ઘીવાળા કરેલા હતા, તમે જોઈ શકો છો. એકદમ કસણી અને આપણે પેંડા વાળવાના છે. ઉપર જો તમને ડિઝાઇન ગમે તો બ્લેન્ડરની ચકરી અથવા તો તળવાનો ચારો કે ગમે એનાથી તમે કરી શકો છો. અહીંયા આપણે આ જ રીતના ખાડું કરી અને બધા પેંડા વાળવાના છીએ. તો બધા જ પેંડા આપણે તે રીતના તૈયાર કરી લઈએ. આ જ રીતના હું બધા જ પેંડા તૈયાર કરી લઉં છું. ફ્રેન્ડ્સ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા રક્ષાબંધન સ્પેશિયલ પેંડા તૈયાર છે. મારા ભાઈને પેંડા ખૂબ જ ભાવે છે એટલે મેં રક્ષાબંધન માટે પેંડા બનાવ્યા છે. તમારા ભાઈને શું ભાવે, તમે શું બનાવો છો તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.